જીવણ અને ધરતીનું ગીત। એક નાના ગામમાં જીવણ નામનો એક મહેનતુ ખેડૂત રહેતો હતો। તેની પાસે થોડી જમીન હતી, પણ તે વર્ષોથી સૂકી હતી। જીવણ અને તેની પત્ની ધારા દરરોજ વાદળોને જોતા અને વરસાદની રાહ જોતા। તેમની ધરતી તરસથી તડપતી હતી। જે આકાશ ગરજ્યું અને પ્રથમ ટીપાં પડ્યા। ધરતીએ જાણે ખુશીથી શ્વાસ લીધો। વરસાદ પછી જીવણ અને ધારાએ તરત જ ખેતરમાં બીજ વાવ્યા। દરેક બીજમાં તેમનું સ્વપ્ન હતું। થોડા દિવસોમાં નાના છોડ ઉગવા લાગ્યા, પણ પછી જંતુઓનો હુમલો થયો। જીવણ અને ધારાએ હિંમત ન હારી। તેઓએ સાથે મળીને જંતુઓને દૂર કરવા માટે દિવસ-રાત મહેનત કરી। તેમની મહેનત રંગ લાવી। પાક લણણી માટે તૈયાર હતો। તે ભલે નાનો હતો, પણ તે તેમનો હતો। તેઓએ તેમનો પાક ગાડામાં ભર્યો અને બજારમાં વેચવા ગયા। તેઓએ જે કમાણી કરી તેનાથી તેઓ ખુશ હતા। પાછા ફરતી વખતે રસ્તાની બાજુમાં તેમને એક નાની થેલી મળી। તેમાં થોડા પૈસા હતા। તે કોઈ ભૂલી ગયું હતું। જીવણ અને ધારાએ તે પૈસાથી નવા બીજ અને એક નવી કોદાળી ખરીદી। તેઓ આજે પણ ગરીબ હતા, પણ તેમના હૃદયમાં શાંતિ અને ભવિષ્ય માટે આશા હતી।